સો હાલો ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છીએ અમારા જહાબા ફાર્મ હાઉસ અને તમે જોઈ શકો છો લીલોતરી. સો ગાઈસ, તમે જોઈ શકો છો આગળ ભૂંડ છે, સુવર. ભૂંડ એટલે સુવર. સો ફ્રેન્ડ્સ, મેં નજર જોયા છે 2 થી 3 વખત. સો ફ્રેન્ડ્સ, તેમનો ડર પણ છે અને ત્યાં આગળ આજે અમારી સાથે વાઘોબા પણ આવ્યા છે. તમે જો આ બેઠા 2 થી 3 વખત મને સુવરે દોડાવ્યો છે. એ ભયંકર જગ્યા છે. સો ફ્રેન્ડ્સ, મજા એ અલગ છે. અહીંયા આવીએ છીએ તો બહુ સુકૂન મળે છે મનને. સો ફ્રેન્ડ્સ, અમે તો બાવળિયા કાપવામાં આવ્યા છીએ, બાવળિયા કાપી રહ્યા છીએ ફ્રેન્ડ્સ. અને વાઘોબા પણ આજ તો મારી સાથે આવ્યા કે હું આખો દિવસ ત્યાં રહીશ, કારણ કે જે કંઠિયા હતા તેમને તો જ્યાં કાયમથી રહેતા ત્યાં જબર ફાવે, ભલે એકલા હોય પણ. અને તમે લીલોતરી જોઈ શકો છો ફ્રેન્ડ્સ. આ ગાય ડર પણ હોય છે. હું માંડ આખો નીચે થઈને નીકળું છું ફ્રેન્ડ્સ. ઓહો, હવે ખુલ્લી જગ્યા આવી. સો ફ્રેન્ડ્સ, આવી રીતે 30 થી 35 વીઘા જમીન અમારી પડી છે. ત્યાં બાવળિયા છે, પોતપોતાની જમીનમાં બધા કાપે છે. સો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો જહાબા ફાર્મ હાઉસ એટલે ગજબ લેવલનું. આવું ફ્રેન્ડ્સ તમે. સો ફ્રેન્ડ્સ, લીલોતરી જે છે ને, જે લીલુંછમ જે વાતાવરણ છે અને એટલી શાંત છે. મારી સાથે મારા પપ્પા એટલે મારા કાકો પણ છે. એમ એ બાજુ જઈ રહ્યો છું, તમને બતાવું તો ફ્રેન્ડ્સ જોઈ શકો છો, બન્યા રહેજો. સો ફ્રેન્ડ્સ, તમે મારી સાથે હો તો તમને જે મને ફીલ થાય છે તે પણ તમને પણ થાય. ગાઈઝ, ગજબ લેવલનું જે કંઈ વાતાવરણ તમે જોઈ શકો છો. ફ્રેન્ડ્સ, હું જઈ રહ્યો છું. સો ફ્રેન્ડ્સ, બન્યા રહેજો. ઓ માય ગોડ, ગજબ. વાત મત પૂછો એવું છે. સો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, જે હું ખુદ નથી જોતો પણ તમને આ શૂટ કરીને બતાવું છું ફ્રેન્ડ્સ. તમે જુઓ અને જે ફીલ થાય રહ્યું છે મને, વાત જ ના પૂછશો ફ્રેન્ડ્સ. ગજબ લેવલની આનંદ મળ્યો ગાઈઝ. બહુ શાંતિ ફીલ થાય છે અને કલબલ અવાજ તમે કદાચ સાંભળી રહ્યા છો. પોપટ અને બધું ઘણા પ્રકારના જનાવર બોલતા હોય છે. સો ફ્રેન્ડ્સ, જ્યારે કંઈક એવા જંગલ જેવા વાતાવરણમાં આપણે જ્યારે જઈએ છીએ તે અનંત શાંતિ મળે છે. જ્યાં કોઈ અવાજ એટલો ખાલી પક્ષીનો અવાજ સાંભળવા મળે છે. ગજબ લેવલ સુવર અને જંગલી નીલગાય પણ અમે જોઈ. તો ફ્રેન્ડ્સ, એને હું શૂટ ના કરી શક્યો કારણ કે ત્યારે મારી પાસે નહોતું શૂટ કરવાનું, ફોન પણ ચાર્જિંગ થતો હતો. તો ફ્રેન્ડ્સ, મારા પપ્પા પણ જુઓ તમે, મારા કાકા એટલે કે મારે બાપ, એ પણ કાપી રહ્યા છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.